જામનગરમાં જૈન ધર્મના પવિત્ર તહેવાર પર્યુષણ પર્વના પ્રારંભને લઈ અને જામનગરમાં આવેલા દેરાસરો અને જિનાલયોમાં ભક્તિભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. જૈન ધર્મમાં 10 દિવસ સુધી ભક્તિસભર કાર્યક્રમ યોજાશે, જેમાં લઈને જામનગરમાં લગભગ 25 જેટલા જિનાલયો અને 8 દેરાસરો આવેલા છે તથા 1 જિનાલય લાલપુર પંથકમાં પણ આવેલું છે. ત્યારે પર્યુષણ પર્વ દરમિયાન દેરાસરોમાં ભગવાનની અલગ અલગ અંગરચના કરવામાં આવી રહી છે. 20 અને 21 સપ્ટેમ્બરના રોજ જૈન સમાજના લોકો દ્વારા ભગવાનની રથયાત્રા યોજવામાં આવશે. આ ઉપરાંત અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવશે. ત્યારે પર્યુષણ પર્વનું મહત્વ શું છે, આવો જાણીએ આ અંગે વિસ્તારથી. હું કેતન શાહ, શેઠ શ્રી રાયસી વર્ધમાન પેઢીના ટ્રસ્ટી. હાલમાં તારીખ 12/9/23 થી 19/9/23 સુધી જૈન ધર્મના પર્યુષણના મહાપર્વ ચાલુ છે. આ પર્યુષણ પર્વ દરમિયાન જૈનો શ્રાવક અને શ્રાવિકાઓ લગભગ વધારેમાં વધારે ધર્મ અને તપસ્યા કરતા હોય છે. તપસ્યામાં 1 ઉપવાસથી માંડીને લગભગ 30 ઉપવાસ સુધી અને અલગ અલગ તપસ્યા ચાલુ હોય છે. જૈન ધર્મની તપસ્યામાં લગભગ ઉકાળેલું પાણી પીવાનું હોય છે, જેને ઉપવાસ કરેલો હોય એને, અને એ સિવાય લગભગ ઘણી બધી તપસ્યાઓ અલગ અલગ ટાઈપની લોકો કરતા હોય છે. શેઠ શ્રી રાયસી વર્ધમાન પેઢી હસ્તક જામનગરમાં 252 જિનાલય સહિત કુલ 8 દેરાસર છે, અને લાલપુરમાં પણ શેઠ શ્રી રાયસી વર્ધમાન પેઢી હસ્તકનું જિનાલય આવેલું છે. આ ઉપરાંત જામનગર શહેરમાં લગભગ આશરે 25 જેટલા જિનાલય આવેલા છે, અને પર્યુષણ પર્વ દરમિયાન દરેક દેરાસરમાં ભગવાનને અલગ અલગ જાતની અંગરચનાઓ કરવામાં આવે છે. આ ઉપરાંત તારીખ 20/9/23 અને 21/9/23 દરમિયાન અલગ અલગ જૈન સમુદાયની ભગવાનની રથયાત્રા નીકળશે, અને જેમાં બોળી સંખ્યામાં જૈન સમાજના સભ્યો ભાગ લેતા હોય છે. જામનગરમાં આશરે લગભગ 40,000 જેટલી જૈન સમાજની વસ્તી છે. પર્યુષણ પર્વ દરમિયાન અલગ અલગ ઉપાશ્રયમાં સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતો કલ્પસૂત્ર, બારસા સૂત્ર વગેરેનું વાંચન કરતા હોય છે. પર્યુષણ પર્વના 5મા દિવસે મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી થાય છે. આ ઉપરાંત 24 તીર્થંકરના જીવનચરિત્રનું પણ વાંચન થતું હોય છે.